नमस्कार विद्यार्थी मित्रों, तो छेले आपणे चर्चा करी थी एलसी दोलन माटेनी आपणे चर्चा करी थी अने ए एलसी दोलन माटे इंडक्टर ने कैपेसिटर केवी रीते छे दोली थाय अने तेना माटे केवी रीते ऊर्जा एकबीजाने आपार अरसपरस आपे छे अने तेना कारणे अल्टरनेटिव जे करंट प्राप्त थाय छे तेनी आपणे चर्चा करी थी। तो आजे आपणे छे स्वाध्यायना दाखलाओ गणवाना छीए अने ए स्वाध्यायना दाखलामां आपणी पासे छे अत्यारे स्वाध्यायनो आपणी पासे छे अत्यारे पांचमो दाखलो। स्वाध्यायना पांचमा दाखलामां एम कीधुं छे कि स्वाध्यायनो त्रीजो अने स्वाध्यायना चौथा दाखला माटे पावर शोधवानो छे। तो स्वाध्यायनो त्रीजो अने चौथो दाखलो एमां मात्र इंडक्टर वाळो परिपथ छे। तो अहींया आपणे लखीशुं के मात्र इंडक्टर के कैपेसिटर, जो एक मात्र इंडक्टर वाळो छे ने एक मात्र कैपेसिटर वाळो परिपथ छे, मात्र इंडक्टर के कैपेसिटर धरावता परिपथ में कड़ा तफावत 90 એટલે કે पाई बाय 2 तमने प्राप्त थाय। अले वोल्टेज अने प्रवाह वच्चे नो कड़ा तफावत 90 मळे जेथी सरेराश पावर पी बराबर वीआरएमएस आईआरएमएस कोस फाय, जेमा फाय कोस फाय ए पावर फेक्टर छे अने अहींया जो पाई बाय 2 नी वेल्यू लखीए तो जवाब शुं आवशे, जो ए कोस पाई बाय 2 बराबर 0। એટલે આપણને ખબર છે કે ભાઈ માત્ર ઇન્ડક્ટર કે કેપેસિટર ધરાવતા પરિપથમાં પાવર શૂન્ય હોય છે, માત્ર ઇન્ડક્ટર કે કેપેસિટર ના પરિપથમાં પાવર શૂન્ય હોય છે, માત્ર ઇન્ડક્ટર કે કેપેસિટર ધરાવતા પરિપથમાં પાવર શૂન્ય હોય છે। ત્યાર પછી આપણી પાસે જોઈએ સ્વાધ્યાયનો છઠ્ઠો દાખલો છે। સ્વાધ્યાયના છઠ્ઠા દાખલામાં એક આપણી પાસે એલસીઆર પરિપથ છે, જે એલસીઆર પરિપથમાં એલ બરાબર 2 હેનરી આપવામાં આવે છે, કેપેસિટન્સનું મૂલ્ય 32 માઇક્રોફેરેડે આપવામાં આવ્યું છે અને અવરોધનું મૂલ્ય 10 ઓહ્મ આપવામાં આવે છે। તો હવે અનુનાદ વખતે કોણીય આવૃત્તિ શોધવાની છે, તો અનુનાદ વખતે કોણીય આવૃત્તિ, ત્યારે આપણને ખબર છે કે અનુનાદ થાય ત્યારે XL બરાબર XC એટલે કે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ અને કેપેસિટિવ રિએક્ટન્સ બેયના મૂલ્ય સમાન થઈ જાય અને અનુનાદીય કોણીય આવૃત્તિનું મૂલ્ય શોધવાનું છે। તો L બરાબર આપણી પાસે છે 2 અને C બરાબર છે 32 માઇક્રો અને સાદુરૂપ આપ્યા પછી કોણીય આવૃત્તિ એ આપણને 125 રેડિયન પર સેકન્ડ મળે છે। સાદુરૂપ આપીને ચેક કરી લેજો બધા વિદ્યાર્થીઓ। ત્યાર પછી આમાં ક્યુ ફેક્ટરનું મૂલ્ય પણ શોધવાનું છે, તો ક્યુ ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ 1/R અંડર રૂટ L અપોન C। આરનું મૂલ્ય કેટલું છે? 10 ઓહ્મ છે, એલનું મૂલ્ય છે 2 અને સીનું મૂલ્ય છે 32 માઇક્રો ફેરેડે। સાદુરૂપ આપ્યા પછી ક્યુ ફેક્ટરનું મૂલ્ય 25 મળે છે। ખાસ બાબત એ કે અહીંયા પાછળ એકમ નહીં લખીએ, કારણ કે ક્યુ ફેક્ટર એ પરિમાણ રહિત એટલે કે એકમ રહિત રાશિ છે। ખાસ ધ્યાન રાખજો, ક્યુનો પાછળ એકમનો લખો તો માર્ક્સ કપાઈ જશે। તો આ થઈ ગયો સ્વાધ્યાયનો પાંચમો અને છઠ્ઠો, સાથે સાથે બધા લખતા પણ રહેજો કે જેથી સ્વાધ્યાયનો દાખલાઓ આપણે સોલ્વ થતા જાય।
खास बाबत। त्यार पछी आपणे आनो स्क्रीनशॉट लेवो होय तो पण लई लेजो। त्यार पछी अहीं छे आपणी पासे ત્યાર પછી છે સ્વાધ્યાયનો સાતમો દાખલો જોવો જોઈએ। એ સ્વાધ્યાયના સાતમા દાખલામાં સીનું મૂલ્ય છે આપણી પાસે સ્વાધ્યાયના સાતમા દાખલામાં સીનું મૂલ્ય છે આપણી પાસે 30 માઇક્રોફેરેડે છે। અને ત્યાર પછી આપણે એલનું મૂલ્ય પણ આપવામાં આવે છે, સીનું મૂલ્ય છે 30 માઇક્રોફેરેડે અને એલનું મૂલ્ય છે 27 મિલી હેનરી છે। તો આપણે આ માટે આપણે એલસી પરિપથ છે, માત્ર એલસી પરિપથ એલસી પરિપથ માટે જે એલસી દોલનની કોણીય આવૃત્તિ શોધવાની છે, તો અહીંયા છે જવાબ માટે આપણે ભાઈ એલસી દોલનની કોણીય આવૃત્તિ, એલસી દોલનની કોણીય આવૃત્તિ ઓમેગા બરાબર 1/√LC થાય। એલસી દોલનની કોણીય આવૃત્તિ ઓમેગા બરાબર 1/√LC જેમાં એલ બરાબર 27 મિલી અને સી બરાબર છે 30 માઇક્રો એટલે 10⁻⁶ સાદુરૂપ આપ્યા પછી તમને અનુનાદીય એલસી દોલન માટેની કોણીય આવૃત્તિ 1111 રેડિયન પર સેકન્ડ તમને પ્રાપ્ત થશે। એટલે કે આટલી કોણીય આવૃત્તિથી શું થશે, તેમાં પરિપથમાં છે ઉલટસુલટ પ્રવાહ એટલે કે એસી પ્રવાહ પ્રાપ્ત થશે। ત્યાર પછી આપણા માટે ભાઈ સ્વાધ્યાયનો જોવો જોઈએ આઠમો દાખલો છે। સ્વાધ્યાયના આઠમા દાખલામાં હવે આપણને એમ કીધું છે કે ભાઈ એક એલસી પરિપથ છે અને એલસી પરિપથ એટલે કે માત્ર ઇન્ડક્ટર અને કેપેસિટરવાળો પરિપથ, આ કેપેસિટર અને આ થઈ ગયો ભાઈ ઇન્ડક્ટર, આ કેપેસિટર અને માત્ર ઇન્ડક્ટરવાળો પરિપથ એલસી પરિપથ માટે કેપેસિટરની પ્રારંભિક વીજભાર એટલે કેપેસિટરને આપણે સંપૂર્ણ ચાર્જ કરીને આપણે રાખીએ છીએ એ કેપેસિટરનો પ્રારંભિક ચાર્જ, તો કેપેસિટર પરનો પ્રારંભિક વીજભાર ધારો કે Q0 બરાબર આપણે આપેલું છે, જે Q0 બરાબર આપણે કીધું છે કે 6 mC છે। કેપેસિટર પરનો પ્રારંભિક વીજભાર 6 mC જેટલો છે, તો આપણે શોધવાનું છે કે એની પ્રારંભિક ઉર્જા અને દરેક સમયે કુલ ઉર્જા કેટલી હશે। તો પ્રારંભિક ઉર્જા કેટલી થશે, કેપેસિટર પાસે જ ઉર્જા છે અને જે ક્યાં સ્વરૂપે હોય, વિદ્યુત ક્ષેત્ર સ્વરૂપે જ, અને જે આપણે Q2/2C સ્વરૂપે પ્રાપ્ત થાય, ક્યુ એટલે કે 6 mC અને ત્યાર પછી સી બરાબર આપણને છે વેલ્યુ આપેલી છે કેપેસિટન્સનું મૂલ્ય જે ઉપરથી જ એટલે કે આ દાખલામાંથી જ આપણે લઈ લેવાનું છે। જોવો જોઈએ સ્વાધ્યાયનો સાતમો અને આઠમો જેમાં આપણે ચોખવટ જ કરેલી છે કે સ્વાધ્યાયના સાતમા દાખલા મુજબ, એટલે એનો મતલબ એવો થયો કે કેપેસિટન્સનું મૂલ્ય અહીંથી લઈ લેવાનું થશે 30 માઇક્રોફેરેડે। તો આ થઈ ગયું 30 માઇક્રો। તો પ્રારંભિક ઉર્જા જે માત્ર વિદ્યુત ક્ષેત્ર સ્વરૂપે જ હોય જે આપણે મળી જાય 0.6 જૂલ, પ્રારંભમાં ચુંબકીય ઉર્જા ન હોય
એટલે કે પ્રારંભિક કુલ ઉર્જા UE પ્લસ UB બરાબર 0.6 જુલ જ આવશે, કારણ કે પ્રારંભમાં ઇન્ડક્ટરમાં કોઈ પ્રવાહ પસાર થયેલો નથી, જેથી ચુંબકીય ઉર્જા 1/LI² મુજબ એની કોઈ ચુંબકીય ઉર્જા નહીં પ્રાપ્ત થાય. પછી આપણે એમ પૂછ્યું છે કે દરેક સમયે એટલે કે દરેક તબક્કે કુલ ઉર્જા કેટલી રહેશે, એટલી જ રહી, એટલી જ એટલે કે 0.6 જૂલ જેટલી જ રહી, કારણ કે આની પાસે 0.6 જૂલ ઉર્જા હોય, થોડા સમય પછી આ બધી ઉર્જાને આપી દઈએ તો આ છે એ ભીખું થઈ જાય ને, જે વાત છે જે ગયા લેક્ચરમાં આપણે યાદ કર્યું હતું. તો ટોટલ ઉર્જા પાછી 0.6 જૂલ જ રહી, એટલે દરેક તબક્કે છે કુલ ઉર્જા કેટલી રહેશે, 0.6 જૂલ જેટલી છે, જેમાં આપણે છે આ જે સામાન્ય અવરોધ અવગણેલ છે ખાસ આપણે નોંધે આપશું કે અવરોધ અવગણેલ છે, એટલા માટે કુલ ઉર્જા અચળ રહેશે. નહીતર સામાન્ય વ્યવહારમાં શું થશે કે આ જે ગૂંચળું કંઈક તારનું હોય, આ વાહક તાર હોય, તો એ તારમાં તો ઉર્જાનો વ્યય થાય જ, એની ઉર્જાનો વ્યય થશે, જેના કારણે શું થશે, અત્યારે માની લો કે શરૂઆતમાં 0.6 જૂલ જેટલી તંત્રની ઉર્જા હોય, થોડા સમય પછી છે એ 0.6માંથી 0.5 થઈ જાય, 0.4 થઈ જાય, અને થોડી વાર પછી શૂન્ય થઈ જાય અને દોલને બંધ થઈ જાય. તો આ સ્વાધ્યાયનો 7મો અને 8મો દાખલો છે, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. દાખલાઓ એકદમ સહેલા છે, બોર્ડમાં પૂછાય છે આ બધા દાખલાઓ, સહેલા દાખલાઓ છે. બીજા જે આગળના ચેપ્ટરો જે ભણ્યા છીએ તેની કમ્પેરિઝનમાં દાખલાઓ તમારા માટે સહેલા કહેવાય, અને માર્ક્સ માટે ઝડપથી તમને પ્રાપ્ત થશે. ત્યાર પછી જોવો જોઈએ આપણી પાસે છે સ્વાધ્યાયનો 9મો દાખલો. સ્વાધ્યાયના 9મા દાખલામાં આપણી પાસે છે વાત, જોવો જોઈએ. એક આપણી પાસે અવરોધવાળો એક 20 ઓહ્મ છે, બીજો એક એલની વેલ્યુ એટલે કે ભાઈ ઇન્ડક્ટન્સ 1.5 હેનરી જેટલું છે, અને કેપેસિટન્સ એ આપણે આપવામાં આવેલું જ છે, જેનું મૂલ્ય 35 માઇક્રોફેરેડે જેટલું છે. આપણે આમાં શોધી દેવાનું છે. અને બીજું વોલ્ટેજ છે 200 વોલ્ટ, આપણે VRMS વોલ્ટેજ આપેલો છે. હવે આપણે રકમમાં એમ કીધું હોય કે ભાઈ ચલ આવૃત્તિ એટલે AC પરિપથ હોય, આ ઇન્ડક્ટર, આ કેપેસિટર અને આ અવરોધ, આમાં AC સપ્લાયની આવૃત્તિ સતત બદલતી રહીએ, તો AC જ્યારે ACની આવૃત્તિ જે સતત બદલતી હોય એની AC આવૃત્તિ, તો AC આવૃત્તિ જ્યારે પ્રાકૃતિક આવૃત્તિ જેટલી થાય, ધારો કે અહીંયા ACની આવૃત્તિ આપણે બદલી શકીએ એમ આપણે ગોઠવણ છે, એટલે ચલિત AC આવૃત્તિ છે ધારો કે, તો ચલિત AC આવૃત્તિ જ્યારે પ્રાકૃતિક આવૃત્તિ જેટલી થાય, પ્રાકૃતિક આવૃત્તિ એટલે કે અનુનાદી આવૃત્તિ, જો આ નવો શબ્દ આવ્યો, પ્રાકૃતિક જે પરિપથની AC આવૃત્તિ, ચલિત AC આવૃત્તિ જ્યારે પ્રાકૃતિક આવૃત્તિ જેટલી થાય ત્યારે પાવર શોધી દેવાનો છે. તો એનો મતલબ એવો થયો કે પરિપથની આવૃત્તિ એ અનુનાદી આવૃત્તિ જેટલી થાય ત્યારે હકીકતમાં શું થશે કે અનુનાદ થઈ જશે, એમ કહે છે, ટ્યુનિંગ માટેની વાત છે.
अनुनादी आवृत्ति एटले के प्राकृतिक आवृत्ति जेटली थाय त्यारे हकीकत में अनुनाद थाय अने अनुनाद वक्ते इम्पीडन्स नु मूल्य आर जेटलू ज रहे छे जे आपने खबर छे। अने अनुनादनी घटना वक्ते एटले के इम्पीडन्स नु मूल्य आपने 20 ओम मळी गयु छे फाइनल छे। त्यार पछी आरएमएस प्रवाही मळी जाय, आरएमएस प्रवाह आई बराबर छे वी ना छेद में मोड जेड, मोड जेड नी जगह आर आवशे, वी बराबर छे आपणी पासे 200 અને આ 20 એટલે કે આપણે મળશે 10 એમ્પિયર। અને અનુનાદ વખતે પાવરની જો વાત કરીએ તો અનુનાદ વખતે પાવર આપણને છે, બીજો અનુનાદ વખતે આપણને છે ભાઈ અહીંયા છે ફાઈ બરાબર શું આવશે, 0 આવશે। શું કામે 0 જો સમજીએ બરોબર, वास्तविक अने काल्पनिक भागों दर्शाती आकृति जो विचार करो जो है, तो आ थी गयो वास्तविक अवरोध। आर आपणे वास्तविक अक्ष पर दर्शाई दीधो छे, काल्पनिक अवरोध काल्पनिक भाग पर आपणे एक्सएल अने एक्सी, जो अनुनाद होय त्यारे एक्सएल बराबर शुं थई जाय, एक्सी थई जाय, एटले आ बेनुं परिणाम छे 0 थई जाय। तो आज आपणा माटे इम्पीडन्स थाय ने इम्पीडन्स आ वास्तविक अक्ष साथे केटलो खूणो बनावे, 0 ખૂણો બનાવે બરાબર। નહીતર સામાન્ય રીતે વાત આવી હતી કે ભાઈ ધારો કે આ ભાઈ એક્સેલ છે, આ ધારો કે એક્સી છે, આ બેનું પરિણામ લ્યો તો તમને શું મળે, આ થઈ ગયું આપણા માટે એક્સી માઇનસ એક્સેલ, અને વાસ્તવિક અવરોધ આપણા માટે આર, તો આ ઇમ્પીડન્સ ઝેડ એ વાસ્તવિક અક્ષ સાથે બનાવેલ ખૂણો એટલે કે આપણા માટે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કડા તફાવત, આવી રીતે આપણે વિચાર કરી શકાય। તો અહીંયા જો એક્સેલ બરાબર એક્સી થઈ જાય તો આ પદ તો 0 થઈ જશે, ત્યારે આ જ ઇમ્પીડન્સ થાય ને ઇમ્પીડન્સ વાસ્તવિક અક્ષ સાથે બનાવેલ ખૂણો આપણે કેટલો બનશે, 0 બને। એટલે અનુનાદ વખતે એટલે કે એક્સેલ બરાબર એક્સી થાય ત્યારે ફાઈ બરાબર 0 પ્રાપ્ત થાય, અથવા તો પાવર ફેક્ટર સ્વરૂપે જો વિચાર કરીએ તો પાવર ફેક્ટરનું સમીકરણ આવું છે કે ભાઈ કોસ ફાઈ બરાબર આર અપોન ઝેડ, તો એમાં ઝેડ બરાબર આર હોય તો કોસ ફાઈનું મૂલ્ય 1 મળે। અનુનાદ વખતે પાવર ફેક્ટર પી બરાબર વી આર એમ એસ આઈ આર એમ એસ કોસ ફાઈ, તો એમાં વી બરાબર આપણા માટે શું આવશે, વોલ્ટેજ આપણી પાસે કેટલા છે આર એમ એસ વોલ્ટેજ 200, અહીંયા પ્રવાહ આપણી પાસે કેટલો છે 10, અને કોસ ફાઈ બરાબર 1, એટલે જવાબ આપણને મળી જશે 2000 વોટ આપણને પ્રાપ્ત થશે। આ 2000 વોટ આ સરેરાશ પાવર કયા વખતે આપણે વિચાર કર્યો, અનુનાદ વખતે એલસીઆર પરિપથમાં અનુનાદ વખતે આપણે સરેરાશ પાવરનો આપણે વિચાર કરેલો છે। તો ત્યાર પછી આપણે પાસે છે સ્વાધ્યાયનો 10મો દાખલો, જે એકદમ હકીકતમાં છે ઉપયોગી અને મોસ્ટ એમ્પી ઘણીવાર પૂછાઈ ગયેલો છે સ્વાધ્યાયનો 10મો દાખલો, જેમાં આપણે એમ કીધું છે કે મીડિયમ વેવ બ્રોડકાસ્ટ મીડિયમ વેવ બ્રોડકાસ્ટ હકીકતમાં જો હું તમને ટૂંકો પરિચય આપી દઉં કોમ્યુનિકેશનનો, જુદી જુદી આવૃત્તિવાળા વિદ્યુત ચુંબકીય તરંગો હકીકતમાં છે જુદી જુદી રીતે પ્રસરણ પામી રહ્યા છે, એટલે કે પ્રસારિત થઈ શકે છે એવી એની ખાસિયત છે। એ ખાસિયતનો ઉપયોગ કરીને આપણે શું કરીએ છીએ, એનો કોમ્યુનિકેશનમાં ઉપયોગ કરીએ છીએ। તો એ ખાસિયત શું છે ભાઈ, ધારો કે વિચાર કરો તો અહીંયા ધારો કે પહેલી ખાસિયત તમને એ મળશે કે ભાઈ જ્યારે ઓછી આવૃત્તિવાળા જે છે એ વિદ્યુત ચુંબકીય તરંગો અને રેડિયો તરંગો કહેવાય તે પૃથ્વીની સપાટીને વળગીને પ્રસરણ પામી શકે, એનાથી ઊંચી આવૃત્તિવાળા આયનોસ્ફિયર છે જે જે આયનો હોય તેના આપણે આયનોસ્ફિયર કહેવાય, નામ સાંભળ્યું હશે તમે, એ આયનોસ્ફિયરમાંથી પરાવર્તન પામીને આવી શકે। ત્રીજી વસ્તુ જે એનાથી ઊંચી આવૃત્તિવાળા જે સીધા પ્રસરણ પામવાની ક્ષમતા ધરાવે, જે સીધા આપણે ટાવરથી ટાવર જઈ શકે,
टावर थी टावर एटले के जे आपणे मोबाइल कम्युनिकेशन में जे मोबाइल नो जे टावर होय ने टावर थी टावर सुधी सीधा कम्युनिकेशन करी शके। तो अहींया छे आपणे सामान्य रीते मीडियम वेव ब्रॉडकास्टिंग पछी शॉर्टवेव बेन्ड होय छे। शॉर्टवेव बेन्ड एटले के जे आयनोस्फीयर माथी पसार थता होय ते रेन्ज वाळा विद्युत चुंबकीय तरंगो। आम जुदी जुदी आवृत्तिवाळा विद्युत चुंबकीय तरंगो जुदी जुदी खासियत धरावे छे एटले कम्युनिकेशन ए प्रमाणे करीए छीए। तो तेमां आपणे नीची आवृत्तिवाळा विद्युत चुंबकीय तरंगो जेम के छे आपणी पासे बे रेडियो स्टेशननी रेन्ज आपवामां आवे छे। एक छे आपणा पासे भाई 600 किलो हर्ट्ज छे न्यूनतम आवृत्तिवाळो रेडियो स्टेशन अने बीजुं छे आपणी पासे 1200 किलो हर्ट्ज। तो आपणे रेडियो स्टेशननी रेन्ज छे के 600 થી 1200 સુધીની રેન્જવાળું આપણે એક રેડિયો આપણે વિચાર કરવો છે। તો હવે પહેલી વાત એ છે કે રેડિયો ટ્યુન કેવી રીતે કરે છે। જે પ્રસારિત થયેલી આવૃત્તિ ધારો કે 92.7 મેગા હર્ટ્ઝ એની આવૃત્તિ આપણા પરિપથની અનુનાદી આવૃત્તિ બે મેચ થઈ જાય એને આપણે ટ્યુનિંગ કહેવાય। એ ટ્યુનિંગ થઈ જાય ત્યારે હકીકતમાં છે એ આવૃત્તિ આપણા પરિપથ દ્વારા શું થઈ જાય સિલેક્ટ થઈ જાય ને એ પરિપથમાં એ સિગ્નલ આપણા મુજબ એનું રિઝલ્ટ મળે એટલે કે આપણે મુજબ કે એ ચેનલ એટલે કે સ્ટેશન પકડાઈ ગયું આમ ટૂંકમાં। તો હવે આપણે છે એ મેચ કરવા માટે આપણે છે ચક્કર ફેરવતા હોય વેરિયેબલ કેપેસિટર હોય છે અને વેરિયેબલ કેપેસિટરનું મૂલ્ય બદલાવાથી પરિપથની અનુનાદી આવૃત્તિ બદલે છે। તો ઓમેગા બરાબર રૂટ એલ અપોન સી છે। ઓમેગા બરાબર આપણે અહીંયા શું લખી શકાય 2πf લખી શકાય। હવે આપણે શું કરવું છે કે ધારો કે 600 કિલો હર્ટ્ઝ માટે અનુનાદ કરવો હોય તો કેપેસિટન્સનું મૂલ્ય કેટલું જોશે એટલે આપણે જે ઓલું ફેરવતા હોય તે વેરિયેબલ કેપેસિટર જ હોય છે જેને આપણે સાદી ભાષામાં જે ટેકનિકલ ભાષામાં આપણે ટેક્સ્ટબુકમાં શબ્દ નથી આવતો પણ એને ગેંગ પણ કહેવાય। તો આપણે શું કરીએ છીએ કે 600 કિલો હર્ટ્ઝ આવૃત્તિવાળું જો કોઈ સ્ટેશન છે એને આપણે રિસીવ કરવું હોય તો આપણી છે અનુનાદી આવૃત્તિ 600 કરવા માટે આપણે કેટલું કેપેસિટન્સ રાખવું પડે અને 1200 કિલો હર્ટ્ઝ આવૃત્તિવાળું કોઈ સ્ટેશન છે કે જે આ એટલી આવૃત્તિથી એ શું કરે છે પ્રસારણ કરે છે એ આવૃત્તિવાળું કોઈ સ્ટેશનને આપણે ટ્યુન કરવું હોય તો આપણે છે પરિપથની 1200 કિલો હર્ટ્ઝ આવૃત્તિ અનુનાદી આવૃત્તિ થવી જોઈએ તો એના માટે કેટલું કેપેસિટન્સ જોશે તો આપણું કેપેસિટન્સ છે એનું મૂલ્ય આટલાથી આટલા સુધીનું શું થઈ શકવું જોઈએ બદલી શકવું જોઈએ તો આ આવૃત્તિથી આ આવૃત્તિ સુધીની રેન્જમાં આવતા કોઈ પણ સ્ટેશન આપણે શું કરી શકે આપણો રેડિયો ટ્યુન કરી શકે। એનો મતલબ એવો થયો કે તમારે છે ટ્યુનિંગ કરવું હોય તો કેપેસિટન્સનો જ કમાલ છે હકીકતમાં। તો તેમાં આપણે સીનું મૂલ્ય સીને કરતાં બનાવીએ બે બાજુ વર્ગ કરી નાખીએ તો અહીંયા થઈ ગયો 4π² f² થઈ ગયો અને સી બરાબર આપણે સમીકરણ શું મળશે સીને આ બાજુ એલને આ બાજુ એટલે કે એલ 4π² f² તો હવે આપણે શું કરવું છે 600 કિલો હર્ટ્ઝ આપણે અનુનાદી આવૃત્તિ રાખવી હોય એટલે કે આ ચેનલને ટ્યુન કરવી હોય તો કેપેસિટન્સ એલનું મૂલ્ય અચળ જ રાખવામાં આવે છે આખી વાતમાં। તો એલનું મૂલ્ય ઇન્ડક્ટન્સનું મૂલ્ય જો કેટલું આપ્યું છે આપણે 200 માઇક્રો હેનરી આપેલું છે આ થઈ ગયું 200 માઇક્રો 4π π = 3.14 અને એફ બરાબર આપણી પાસે 600 કિલો। સાદુરૂપ આપ્યા પછી તમને કેપેસિટન્સ એક મળી જશે જે કેપેસિટન્સનું મૂલ્ય 198 πf જેટલું છે પીની વેલ્યુ એટલે 10^-12 એટલે કે 198 πf જેટલું છે 198 πF જેટલું આપણને શું મળશે કેપેસિટન્સ જો આપણે છે બદલાવતા કરી નાખીએ તો 600 કિલો હર્ટ્ઝ આવૃત્તિવાળું કોઈ સ્ટેશન હોય કે એ આવૃત્તિથી એ સિગ્નલને પ્રસારિત કરતું હોય 600 કિલો હર્ટ્ઝ આવૃત્તિથી જો પ્રસારણ થતું હોય તો આપણો રેડિયો એને શું કરી શકે ટ્યુન કરી શકે।
सामे 1200 किलो हर्ट्ज आवृत्ति वालू कोई स्टेशन हो 1200 किलो हर्ट्ज आवृत्ति थी शू करे छे सिग्नलो प्रसारित करे छे तो तेना माटे आपणे छे कैपेसिटन्स बदलावीने आपणा परिपथनुं केटलुं करवुं पड़शे तो जेमां एलनुं मूल्य आपणी पासे पाछुं ईनी छे 200 माइक्रो हेनरी 4 पाई स्क्वेर અને એફ ટુ બરાબર અહીંયા કેટલા લખીશું 1200 કિલો કિલો એટલે 10^3 એનો થઈ જાય છે વર્ગ સાદુરૂપ આપ્યા પછી તમને સી ટુ બરાબર 88 પીએફ પાઇકો ફેરેડે પ્રાપ્ત થાય આમ જો તમારે 600 થી 1200 કિલો હર્ટ્ઝ આવૃત્તિવાળું આ રેન્જવાળું જો કોઈ એસી સિગ્નલને જો રિસીવ કરવા હોય તો તમારા જે રેડિયો છે એ રેડિયોનું કેપેસિટન્સ 198 પીએફથી 88 પીએફ સુધી બદલી શકતું હોવું જોઈએ તો તમારો રેડિયો છે 600 કિલો હર્ટ્ઝથી 1200 કિલો હર્ટ્ઝ આવૃત્તિવાળા કોઈ પણ સ્ટેશન હશે તે સ્ટેશનની આવૃત્તિને રિસીવ કરી શકશે અને એટલા એટલા સ્ટેશન એ પકડી શકે આપણી સાદી ભાષામાં કહીએ તો એમ આપણે કહી શકાય બહુ સરસ મજાનો ઉપયોગી જો અનુનાદ ઉપર આધારિત ઉપયોગી એક એક્ઝામ્પલ એટલા માટે આ એક્ઝામ્પલ ઘણો બધો પૂછાય છે ઘણી વાર પૂછાય છે તો બરાબર સાથે સાથે બધાય લખતા રહેજો એટલે વાંધો ન આવે આમ જોવો તો છે અહીંયા જે એક્ઝામ્પલ છે એ એક્ઝામ્પલ બધા છે એવા છે કે જેમાં એ એક્ઝામ્પલમાં આપણે છે માત્ર શું કરવાનું છે કે ભાઈ સૂત્ર આવડતા હોય તો દાખલો થઈ જાય એવી વસ્તુ છે સૂત્ર આવડે એટલે દાખલો થઈ જાય એવી બાબત છે એટલે ખાસ બાબત એ જ રહેશે એક્ઝામ્પલની કે સૂત્ર આવડે એટલે થઈ જશે બરાબર તો ત્યાર પછી આપણી પાસે છે ભાઈ સ્વાધ્યાયનો 11મો દાખલો જોવો જોઈએ સ્વાધ્યાયના 11મા દાખલામાં સ્વાધ્યાયના 11મા દાખલામાં જોવો જોઈએ એ સરસ મજાનો આ પણ છે પૂછાઈ ગયેલા દાખલા જેવા છે તો એક અવરોધ છે જે અવરોધનું મૂલ્ય અહીંયા છે આપણી પાસે 40 ઓહ્મ છે એક આપણી પાસે કેપેસિટર છે કે જેના કેપેસિટન્સનું મૂલ્ય 80 માઇક્રોફેરેડે છે ત્યાર પછી બીજી વસ્તુ એ છે કે આપણી પાસે એક ઇન્ડક્ટર છે કે જેના ઇન્ડક્ટન્સનું મૂલ્ય 5 હેનરી જેટલું છે અને બીજું છે એક RMS વોલ્ટેજ જે આપણને આપેલા છે તે રેગ્યુલર વોલ્ટેજ એટલે આપણે લઈ લેવાના છે 230 વોલ્ટ લઈ લેવાના છે તો પહેલી વસ્તુ એ છે કે આપણે આ પરિપથ માટે અનુનાદી આવૃત્તિ શોધી દો અનુનાદી આવૃત્તિ હમણાં જ આપણે જોયું હતું કે ભાઈ ઓમેગા બરાબર √L/C એટલે ઓમેગા બરાબર શું આવશે 2πf√LC આપણે અનુનાદી માટે આવૃત્તિ આપણે શોધવાની છે તો શું આવશે f = 1/2π√LC તો પાઈ બરાબર 3.14 છે અંડર રૂટમાં L = 5 અને C = 80 માઇક્રોફેરેડે સાદુરૂપ આપ્યા પછી તમને 7.96 એટલે લગભગ 8 જેવો જવાબ મળે આટલી જો એસીની આવૃત્તિ રાખવામાં આવે તો આ પરિપથમાં અનુનાદ થઈ જાય એટલે કે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ અને કેપેસિટિવ રિએક્ટન્સ સામસામા નાબૂદ થઈ જાય એમ આપણે કહી શકાય ત્યાર પછી બી ભાગમાં આપણે કહેવાનું છે કે અનુનાદ વખતે મહત્તમ પ્રવાહ શોધી દો
तो अनुनाद वक्ते भाई इम्पीडन्स मूल्य केटलू होय छे आर जेटलू ज अने आर नुं मूल्य छे 40 ओम छे अने महत्तम प्रवाह बराबर आपणे छे जो अनुनाद वक्ते महत्तम प्रवाह ने आईएम वडे दर्शावो तो आईएम बराबर वीएम अपॉन झेड थशे वीएम बराबर रूट टू वी लखी शकाय आरएमएस वोल्टेज छे अपने खबर छे के भाई आरएमएस वोल्टेज वी बराबर वीएम बाय रूट टू थाय रूट टू आ बाजू एटले अपने वीएम बराबर रूट टू इंटू वी मिली जाए जेड बराबर आर छे रूट टू एक पॉइंट एकतालीस वी बराबर अपनी पास 230 अने आर बराबर एट्ले के अवरोधनु मूल्य छे 40 तो आपने मळे छे सादरूप आपीने जोई लेजो लगभग 8.23 एम्पियर जेटलो महत्तम प्रवाह एटले आम सामान्य रीते आपणे जे एमआई बोली शकाय महत्तम प्रवाह जे एसी साइकल होय छे एने पीक पॉइंट पीक एटले के महत्तम वेल्यू एम आपणे विचार करी शकाय त्यार पछी सी वेराइटीमां आपणे छे एवुं शोधवानुं छे के जेमां दरेकना बे छेड़ा वच्चे पीडी शोधवानो अवरोधना बे छेड़ा वच्चे पीडी કેપેસિટરના બે છેડા વચ્ચે પીડી અને ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે પીડી આપણે શોધી દેવાનો છે તો અહીંયા છે શું આવશે જોઈ પહેલી વસ્તુ આપણે એડ કરીશું સીમાં કે ભાઈ ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે પીડી લેવો હોય તો વીએલ બરાબર આઈ એક્સેલ થશે આ એટલે આરએમએસ પ્રવાહ પીડી બરાબર પ્રવાહ ગુણ્યા અવરોધ અવરોધ કોનો લેવાનો થશે તમારે અવરોધ લેવાનો થશે ગુચડાનો અવરોધ છે કાલ્પનિક અવરોધ ને જેને એક્સેલ વડે દર્શાવીએ છીએ ને એક્સેલ બરાબર થાય છે ઓમેગા એલ એક્સેલ બરાબર થાય ઓમેગા એલ જેટલું થાય તો તેમાં આપણી પાસે ભાઈ આમાં ઓમેગા બરાબર શોધી લીધા હોય તો તમારે સહેલું પડે બરાબર તો અહીંયા આઈ બરાબર જો શું આવશે અત્યારે આઈઆરએમએસ પ્રવાહ બરાબર આઈએમ બાય રૂટ ટુ અને એક્સેલ બરાબર ઓમેગા એલ ઓમેગા એટલે કે 2πfL આપણે અનુનાદ વખતે જ બધાના બે છેડા વચ્ચે પીડી શોધવાનો છે તો જો શું આવશે આમાં બધાની કિંમત મૂકી દઈએ વીએલ બરાબર ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે પીડી વીએલ બરાબર મહત્તમ પ્રવાહ કેટલો છે 8.23 रूट टू वडे भागी नाखा है 2π एट 3.14 f बराबर 7.96 अने एल बराबर 5 हेनरी सादुरूप आप पछी इंडक्टर ना बे छेड़ा वच्चे पीडी जे आपने मळे छे 1437 वोल्ट त्यार पछी केपेसिटर ना बे छेड़ा वच्चे पीडी वीसी बराबर आई एक्ससी थाय કારણ કે પીડી બરાબર પ્રવાહ ગુણ્યા અવરોધ કેપેસિટરનો કાલ્પનિક અવરોધ એટલે કે કેપેસિટિવ રિએક્ટન્સ એટલે એક્સી એક્સી બરાબર શું હોય છે જો આઈ બાય આઈઆરએમએસ પ્રવાહ બરાબર આઈએમ બાય રૂટ ટુ આઈએમ છે એટલા માટે આઈએમ બાય રૂટ ટુ લખીએ છીએ બરાબર એક્સી બરાબર 1/ωc 1/ એટલે છેદમાં આવશે ઓમેગા સી એટલે કે 2πfc તો મહત્તમ પ્રવાહ શું થયો જોવો જોઈએ આપણી પાસે 8.23 રૂટ ટુ એટલે 1.41 2ππ એટલે આપણા માટે 3.14 અને એફ બરાબર 7.96 અને સી બરાબર આપણી પાસે સી બરાબર કેપેસિટન્સ છે 80 માઇક્રોફેરેડે આ 80 માઇક્રો એટલે 10⁻⁶ તો વીસી બરાબર સાદુરૂપ આપ્યા પછી આપણને પાછા 1437 વોલ્ટ મળે છે ત્યાર પછી અવરોધના બે છેડા વચ્ચે પીડી એટલે પ્રવાહ ગુણ્યા અવરોધ એટલે કે આઈએમ બાય રૂટ ટુ ઇન્ટુ આર આઈએમ બરાબર આપણી પાસે 8.23 હતા રૂટ ટુ એટલે 1.41 થાય આર બરાબર 40 ઓમ એટલે જવાબ આવશે 230 વોલ્ટ તો હવે તમે છે આ બધા ડેટાનું થોડુંક એનાલિસિસ કરો જોઈએ ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે પીડી અને કેપેસિટરના બે છેડા વચ્ચે પીડી જો એમસીક્યુ માટે કામની વાત આવી અને અવરોધના બે છેડા વચ્ચે પીડી તમે જોવો જોઈએ
આના બેના બે છેડા વચ્ચે પીડી સમાન મળે, સમાન મળવાની તમને ખબર જ છે કે અનુનાદ વખતે એક્સેલ અને એક્સી બે કેવા હોય, સમાન જ હોય. એક્સેલ અને એક્સી સમાન છે અને શ્રેણીમાં હોય એટલે ત્રણેયમાં વહેતો પ્રવાહ સમાન જ હોય. પ્રવાહ સમાન, એક્સેલ અને એક્સી સમાન, એટલે કે બેના બે છેડા વચ્ચે પીડી સમાન પ્રાપ્ત થાય. તો હવે છેલ્લો પ્રશ્ન આપણે કીધો જે એમસીક્યુ માટે કામનો, છેલ્લો એટલે કે ચોથો પ્રશ્ન આમાંનામાં છે સી વેરાયટીમાં જ, કે ઇન્ડક્ટર અને કેપેસિટરના બે છેડા વચ્ચે ટોટલ પીડી કેટલો થાય, વીસી પ્લસ વીએલ, આનો પીડી કેટલો થાય? કેપેસિટર અને ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે, દરેકના બે છેડા વચ્ચે નહીં પણ ટોટલ પીડી, તો ટોટલ પીડી વીસી પ્લસ વીએલ બરાબર શું થશે? ઝીરો થાય. જોજો આ એમસીક્યુ માટે કામનું. ઝીરો શું કામે? તારો એક ઉદાહરણ આપી દે, જુઓ કે માની લ્યો કે અત્યારે કેપેસિટર ઉર્જા આપે છે અને ઇન્ડક્ટર સંગ્રહ કરે છે, સમજો. ચાલો તો આમાં શું થશે કે ભાઈ અહીંયા ધારો કે 230 વોલ્ટ સ્થિતિમાન છે, એટલે કે આ છેડે 230 વોલ્ટ સ્થિતિમાન અને અહીંયા ઝીરો, તો 230 વોલ્ટ સ્થિતિમાન એટલે શું આવશે? 230 વોલ્ટ, વોલ્ટ એટલે શું થાય? જૂલ પર કુલમ, એટલે અહીંયા એક કુલમ દીઠ 230 જૂલ જેટલી ઉર્જા છે. હવે અહીંયા અવરોધ ભાઈ છે એ હકીકતમાં અહીંયા બધી ઉર્જા ખર્ચી નાખે એટલે અહીંયા ઝીરો વોલ્ટ સ્થિતિમાન થઈ જાય, એટલે અવરોધના બે છેડા વચ્ચે પીડી કેટલો થયો? 230 વોલ્ટ. એટલે કે જેટલો સપ્લાય જેટલી ઉર્જા આપે છે એક કુલમ દીઠ, એ બધી જ ઉર્જા હકીકતમાં અવરોધ નામના ભાઈ શું કરી નાખે છે? ખર્ચી નાખે છે. કેપેસિટર સામે પછી અહીંયા શું કરે છે? જો કેપેસિટરના બે છેડા વચ્ચે પીડી પાછો 1437 રાખો હોય તો કેપેસિટર હકીકતમાં 1437 વોલ્ટ જેટલી, એટલે કે એક કુલમ દીઠ 1437 જેટલી પરિપથને ઉર્જા આપે, આપે તો પરિપથને એટલી ઉર્જા મળી. સામે તો તમને ખબર જ છે કે ઇન્ડક્ટર ઊંધી ખોપરી જ છે, આ આપતો હોય તો ઓલો ખર્ચી જ નાખવાળો હોય, એટલે કે સોરી સંગ્રહ કરવાળો હોય, તો પાછો ઇન્ડક્ટર હકીકતમાં છે 1437 જેટલી ઉર્જા સંગ્રહ કરી લીધી, પાછી ઝીરો થઈ ગઈ. તો આ બે છેડા જો એસી સપ્લાયના બે છેડા વચ્ચે પીડી જોવો જોઈએ, થઈ ગયા 230 જોવો જોઈએ, પછી ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે પીડી થઈ ગયા 1437 અને આ થઈ ગયું. હવે આના બે છેડા વચ્ચે ટોટલ પીડી લ્યો ને તો શું થાય? ઝીરો થયો કે ન થયો? જોજો બરોબર, સમજવા જેવી વસ્તુ છે એકદમ, જે ફેઝર ડાયાગ્રામ ઉપરથી આપણે સમજી શકાય. ફેઝર ડાયાગ્રામમાં છે તમને ખબર હોય તો ઇન્ડક્ટરના વોલ્ટેજ VL અને કેપેસિટરના વોલ્ટેજ VC બે કેવા હોય છે? પરસ્પર વિરુદ્ધ હોય છે. એમાં VL અને VCના મૂલ્યો જો સમાન હોય તો બેયનું પરિણામ શું થઈ જાય? ઝીરો થઈ જાય. આ બીજી રીતે મેં તમને વાત કરી, આ એકદમ પ્રેક્ટિકલી મેં તમને સમજાવ્યું કે સુકામેના અહીંયા ને અહીંયા બે છેડા વચ્ચે પીડી ઝીરો હશે, જે અથવા તો અહીંયા વોલ્ટમીટર જોડી દો ને તો એ વોલ્ટમીટરનું અવલોકન ઝીરો આવે. અહીંયા વોલ્ટમીટર જોડો એટલે વોલ્ટમીટરનું અવલોકન તમને ઝીરો પ્રાપ્ત થશે. અહીંયા વોલ્ટમીટર જોડો તો તમને છે અહીંયા 1437 વોલ્ટ મળશે, અહીંયા 1437 મળશે. તો આવી રીતે આપણે વિચાર કરી શકીએ છીએ. બહુ સરસ મજાના સ્વાધ્યાયના દાખલાઓ છે આ બધા, અને જે સાથે સાથે બધા છે લખતા રહેજો એટલે વાંધો ન આવે, એટલે એકદમ છે બધાને સાથે સાથે લખાતું જાય. જેમાં ખાસ કરીને સમજવાનું મેં તમને જે છેલ્લે સમજાવ્યું એ આપણા માટે ખાસ સમજવાની વસ્તુ હતી, જે છેલ્લે મેં તમને સમજાવ્યું એ ખાસ સમજવા જેવી વસ્તુ હતી, અને તે ઉપર આધારિત આપણે છે હકીકતમાં અહીંયા છે ખાસ સમજવા જેવું હતું. તો અહીંયા સુધી આપણે રાખીએ. સ્વાધ્યાયનો 11મો દાખલો પણ ઇમ્પોર્ટન્ટ, જો મોટા 3-4 માર્ક્સમાં દાખલો પૂછાતો હોય તો આ દાખલો છે પૂછી શકાય એવો દાખલો છે. તો અહીંયા સુધી રાખીએ છીએ.